સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સાંજ માટે કે નાસ્તા માટે એકદમ ટેસ્ટી એવા નવા પરાઠા બનાવીશું। એને સૌ એકદમ અલગ રીતે કરીશું તો ખાસ કરીને બાળકોને બહુ જ ભાવશે। અને હા, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના તમને નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ નવો નાસ્તો। એના માટે એક બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ લેશું। એમાં 1 થી 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તમારા ઘરમાં તીખું જે રીતે ખવાય એ રીતે ઉમેરવાની। મીઠું સ્વાદ પ્રમાણે મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલું ઉમેર્યું છે। 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને 2 ટીસ્પૂન વરિયાળીનો પાવડર ઉમેરીશું, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે। 100 ગ્રામ હાથેથી મસળેલું પનીર કે પછી તમે ઘરે દૂધ ફાડીને પણ પનીર જે બનાવો એ નિતારી અને ઉમેરી દેવાનું। 1/2 ટીસ્પૂન હળદર ઉમેરીશું। અડધો કપ બાફેલા અને મસળેલા લીલા વટાણા ઉમેરીશું। અહીંયા જો તમારી પાસે લીલા વટાણા ન હોય તો એના જગ્યાએ તમે બાફેલું બટેટું કે પછી તમે પાલક પણ ઝીણી એકદમ કાપીને કે પ્યોરી કરીને પણ ઉમેરી શકો છો। સાથે આપણે 2 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરીશું અને જે લીલા વટાણા છે એ આપણે ઉમેરી દઈશું મેશ કરેલા। તો આ રીતે, અને હવે આપણે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું। અહીંયા બટેટું તમે ઉમેરવાના હોય તો લીલા ધાણા તમારે થોડા ઉમેરવાના, હું લીલા ધાણા નથી ઉમેરી રહી। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને લોટ બાંધી લઈશું। તો અહીંયા મને બિલકુલ પાણીની જરૂર પડી નથી। જો તમને જરૂર પડે તો 1 ચમચી જેટલું પાણી ઉમેરવાનું અને આવો થોડો કઠણ લોટ રાખવાનો અને લોટને આપણે ઢાંકી 10 થી 15 મિનિટ જેવો સાઈડમાં મૂકીશું। 10 થી 15 મિનિટ જેવું થાય એટલે થોડું અમથું તેલ આ રીતે ઉમેરી અને લોટને સારી રીતે મસળી લઈશું અને એમાંથી એક સરખા લુવા 6 થી 7, અને તમારે એકદમ જો નાના નાના પરાઠા બનાવવા હોય તો એકદમ નાના નાના પણ લુવા તમે કરી શકો છો। તો આ રીતે હું 6 થી 7 જેટલા લુવા બનાવી લઈશ અને લુવા બનાવી અને આપણે એમાંથી એક લુવો લઈ લઈશું અને એને સૂકો લોટ લગાવી અને પરાઠા જેવો આપણે એને વણી લઈશું। તો આપણે અહીંયા સિમ્પલ નાનું એવું પરાઠું વણીએ એ જ રીતે આમાં આપણે પનીર ઉમેર્યું છે, લીલા વટાણા ઉમેર્યા છે। તો તમે ભરેલા પરાઠા બનાવતા હોય તો વણવામાં પ્રોબ્લેમ થતો હોય, આ રીતે તમે પરાઠા બનાવશો તો તમને વણવામાં બિલકુલ પ્રોબ્લેમ નહીં થાય અને એકદમ પોચા એવા પનીરના લીધે થઈને તમારા આ પરાઠા બનશે। આમાં તેલનું મોણ પણ તમને બિલકુલ જરૂર નહીં પડે। તો ખાસ કરીને નાસ્તા માટે બહુ જ હેલ્ધી છે અને જો સાંજે બનાવવાના હોય તો તમારે ચટપટી એવી ચટણી કોઈ બનાવી એના સાથે સર્વ કરવાનું। તો આ રીતે હું પરાઠા વણતી જઈશ અને આપણે આ સાથે એને શેકતા પણ જઈશું। તો આ રીતે મીડિયમ થીક એવું પરાઠું રાખવાનું, બહુ વધારે પડતું પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં એવું પરાઠું વણી લઈશું। રોટલીનો તવો મેં ગરમ કરી લીધો છે। તવો ગરમ થઈ જાય એટલે ઉપરની સાઈડ વણેલું ભાગ હોય એ નીચે નાખીશું। સાઈડમાં થોડું એવું ઘી આ રીતે થોડું નાખીશું, થોડા ટીપા જ મેં ઉમેર્યા છે અને આ રીતે એની સાઈડ ચેન્જ કરી લઈશું 30 સેકન્ડ જેવું। 30 સેકન્ડ થાય એટલે પાછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું। ગેસની ફ્લેમ મેં અહીંયા મીડિયમ રાખી છે અને હવે બે સાઈડ થોડું થોડું ઘી આ રીતે લગાવી અને પરાઠાને બે સાઈડથી સારી એવી ડિઝાઇન આવે એ રીતે શેકી લઈશું। અહીંયા તમને 1/2 ટીસ્પૂન પણ એક પરાઠાને શેકવા માટે ઘીની જરૂર નહીં પડે। તો આ રીતે પરાઠાનો એકદમ સારો એવો કલર આવી જાય ત્યાં સુધી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું શેકાઈ ગયું છે। તો આ રીતે આ નાના નાના પરાઠા તમે ચટણી, દહીં કે પછી ચા સાથે પણ સર્વ કરો તો પણ બહુ સારા એવા લાગે છે। તો આ રીતે તો બીજું પરાઠું મેં ઉમેરી દીધું છે, આપણે નાખીશું ઉપરથી ઘી કે તેલ આ રીતે લગાવી દઈશું। તો હું અહીંયા ઘી વાપરી રહી છું અને 30 સેકન્ડ જેવું થાય એટલે મીડિયમ ફ્લેમ પર ગેસની આંચ હવે હાઈ સાઈડ કરી બે સાઈડ થોડું થોડું ઘી લગાવી અને એકદમ સારી એવી ડિઝાઇન આવી જાય એ રીતે બે સાઈડથી ફેરવી ફેરવી શેકી લેવાનું। તો આ રીતે પરાઠું આપણું શેકાઈને તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એને સર્વ કરવા માટે એક ડીપ બનાવીશું। તો એના માટે મેં અહીંયા મોળું દહીં લીધું છે, તો બહુ ખાટું નહીં દહીં લેવાનું। એમાં 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું।
સાથે 1 થી 2 ટીસ્પૂન જેટલી લીલી ચટણી. તો ફુદીના ધાણાની ચટણી તો થોડી જૂની હતી એટલે એનો કલર આવો છે, નહીંતર એકદમ ગ્રીન હોય. અને આ રીતે ડીપ જેવું મિક્સ કરી દઈશું. અને જો બાળકો માટે તમારે ટમાટો સોસ ઉમેરવો હોય તો થોડો ટમાટો સોસ ને લીલી ચટણી ઉમેરવાની. હવે આપણે પરાઠું લેશું અને વચ્ચેની સાઈડ આ રીતે દહીંવાળી આ ચટણી મૂકીશું અને ઉપર એક ચીઝ સ્લાઇસના ટુકડા કરી કે પછી જો ક્યુબ હોય તમારા પાસે તો એ ખમણીને પણ નાખી શકો છો. ઉપર આ રીતે પાતળા પાતળા સ્લાઇસ કરેલા ટમેટાં, પાતળી સ્લાઇસ કરેલી કાકડી અને એકદમ પાતળી કાપેલી કોબી. ઉપરથી સેન્ડવિચ મસાલો કે ચાટ મસાલો છાંટીશું અને આ રીતે ફોલ્ડ કરીશું અને આપણે એક ટૂથપીક આ રીતે નાખીશું. તો એ રીતે પણ તમે સર્વ કરી શકો છો આ રીતે. અને બીજી રીત છે એમાં તમારે વચ્ચેથી એને કટ કરી દેવાનું અને કટ કરીને પણ તમે સર્વ કરી શકો છો. તો આ રીતે બધા પરાઠાના રોલ વાળી લઈશું. તો બાળકો ખાસ કરીને સાલડ નથી ખાતા હોતા. સાથે પરાઠામાં આપણે પનીર અને લીલા વટાણા, તમે કોઈ પણ લીલું શાકભાજી વટાણાના જગ્યાએ વાપરી શકો છો. બીજી રીતમાં તમારે આ રીતે વચ્ચેથી કટ કરી લેવાનું અને આ રીતે પ્લેટમાં, સર્વિંગ પ્લેટમાં મૂકવાનું અને ટમાટો સોસ કે લીલી ચટણી સાથે આ ગરમ ગરમ પરાઠાના રેપને તમે સર્વ કરો. તો આ રીતે તમે પરાઠા તો બહુ જ બનાવ્યા હશે, પણ આવો નાસ્તો નહીં બનાવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.